આપણા જીવનની અંદર કેળવીએ. પણ આપણે સહાનુભૂતિ પહેલાં વાત કરીએ, આપણે એ જાણવું પડે કે સહાનુભૂતિ છે શું. બરોબર? તો આપણે એ જોઈએ કે સહાનુભૂતિ શું છે. તો સ મતલબ સાથે, અનુભૂતિ મતલબ અનુભવ કરવો. સાથે કોઈના દુઃખનો અનુભવ કરવો એને સહાનુભૂતિ કહેવાય. આની અંદર સૌથી વધારે ધ્યાન રાખવા જેવું છે અનુભવ શબ્દ ઉપર. કેમ કે અત્યાર સુધી આપણને એ તો ખબર જ હતી કે આપણે કોઈના દુઃખને સમજી શકીએ. બરોબર? હું કોઈના બી દુઃખને સમજી શકું છું, હું જોઈ શકું છું. પણ અનુભવ કરવાની જે ક્ષમતા છે એ આપણને કોણ દર્શાવે છે? સહાનુભૂતિના શબ્દ. તો સહાનુભૂતિ આપણને એ સમજાવે છે કે આપણે ખરેખર કોઈના દુઃખને સમજી નથી શકતા પણ અનુભવી બી શકીએ છીએ. દાખલા તરીકે જો મને હાથમાં ટાંકણી વાગે છે, બરોબર, તો શું થાય છે કે જો મને એમ થાય કે ના મને ખાલી ટાંકણી જ વાગી છે, મને દુઃખનો અનુભવ નથી થતો, તો હું કહીશ મારે શું કરવાની જરૂર છે? મને ખાલી ટાંકણી વાગી એ સમજાય છે પણ મને અનુભવ નથી થતો, તો હું કંઈ નહીં કરીશ. રાઈટ? પણ ખરેખર શું થાય છે કે જ્યારે મને ટાંકણી વાગે છે તો મને એનો દુઃખનો અનુભવ થાય છે. અને આ દુઃખના અનુભવના કારણે હું શું કરું છું? હું જઈને હાથ ધોઈ આવું છું, હું એને પટ્ટી લગાવું છું, હું એની સારવાર કરું છું. બરોબર? એ જ રીતે જ્યારે ગરીબ માણસ એ રસ્તા ઉપર બેઠો હોય અને ભૂખે તડપતો હોય અને આપણે બાજુમાંથી પસાર થઈએ, બરોબર, તો આપણને શું ખબર પડે કે આપણને સમજાય કે માણસ ખરેખર ભૂખમાં છે અને આપણને થાય હા તો શું, હું આગળ વધી જઈશ, બરાબર, હું કંઈ કરીશ નહીં એના માટે. પણ જો હું ખરેખર મારી જાતને એ ગરીબ માણસની જાત જોડે મૂકી અને વિચારીશ તો મને એના દુઃખનો મને અનુભવ થશે, મને એના ભૂખનો અનુભવ થશે. અને જ્યારે આપણને કોઈની લાગણી અને દુઃખનો અનુભવ થાય છે તો આપણે એને મદદ કરવા માટે ઈચ્છીએ છીએ. બરોબર? જેમ કે મને ટાંકણી વાગી એનો અનુભવ થયો તો હું એની મલમ પટ્ટી કરીશ. તો એ જ રીતે આપણે લોકોના દુઃખને મદદ કરશું ક્યારે? કે જ્યારે આપણને એના દુઃખનો અનુભવ થાય છે. અને આપણને ક્યારે એમના દુઃખનો અનુભવ થશે? જો આપણે પોતાની જાતને બીજાની જગ્યાએ મૂકીને વિચારશું તો જ. તો એને કહેવાય સહાનુભૂતિ. આપણે બીજું એક ઉદાહરણ લઈએ તો જેમ કે આ વોલન્ટિયર્સ છે, રાઈટ? મહેશ છે, મહેન્દ્ર છે, પ્રવીણ છે. અહીંયા ઊભા રહીને એ લોકો તમને બધાને શાંત રહેવાનું કહેતા હોય, એવું કે શાંતિ રાખો, શાંતિ રાખો, બરાબર, જોશથી. અને મોસ્ટલી બધા વાતો કરતા હશે. પણ અમુક વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને સહાનુભૂતિ હશે આપણા વોલન્ટિયર્સ જોડે. તો એ લોકો શું કરશે? એ લોકો શાંતિથી બેસી રહેશે. ભલે એમને બધા મિત્રો વાતો કરતા હશે પણ એ લોકો શાંતિથી બેસી રહેશે. કેમ કે એમને વોલન્ટિયર્સના લાગણીનો અનુભવ થાય છે. કેમ કે જો મને ખાલી લાગણી સમજાતી હોત તો હું વાતો કરવામાં ચાલુ પડી જઈશ. બરોબર? તો આ ખરેખર મહત્વ છે સહાનુભૂતિનું. હવે મને તમને પૂછવા દો કે તમને લોકોને આવો કોઈ દાખલો યાદ આવે છે જીવનમાં કે જેમાં તમે કોઈનું દુઃખનું અનુભવ કર્યું હોય, તમે સહાનુભૂતિ કોઈની જોડે કેવી હોય એવું કોઈને યાદ આવે છે? એવો કોઈ દાખલો? કોઈને એવો દાખલો નથી યાદ આવતો? વાંધો નહીં, આપણે એક દાખલો લઈએ. આ દાખલો છે 3 મિત્રોનો, પ્રવીણ, વિનય અને નીલમ. આ 3 મિત્રો છે અને એ ક્લાસની અંદર ભણે છે. વિનય છે એ હંમેશા પ્રવીણની મજાક ઉડાવે છે અને હાસી ઉડાવે છે. બરોબર? હંમેશા. પ્રવીણ આ છે ના, આપણે આ પ્રવીણને જોવાનું. તો આ વિનય છે હંમેશા પ્રવીણની મજાક ઉડાવે છે અને વિનયને ગમતું નથી. વિનયને હંમેશા દુઃખ થાય છે જ્યારે પ્રવીણને હંમેશા દુઃખ થાય છે જ્યારે વિનય એની હાસી ઉડાવે છે. હવે નીલમ જે પ્રવીણ અને વિનયની મિત્ર છે, એ નીલમ હંમેશા બાજુમાં ઊભી રહી અને આ જુએ છે પણ કંઈ કરતી નથી. કેમ કે એને પ્રવીણનું દુઃખ સમજાય છે, એને અનુભવાતું નથી. એટલા માટે ખરેખર બાજુમાં બેસીને જોવે છે અને એને ખબર છે કે આ ખોટું છે પણ એ કોઈ દિવસ કંઈ કરતી નથી. પણ એક દિવસ શું થાય છે? આ નીલમ એ ખરેખર પોતાની જાતને પ્રવીણની જગ્યાએ મૂકીને જોવે છે
અને તારે એને અહેસાસ થાય છે કે જ્યારે જરૂર વગર જો કોઈ ખોટી રીતે પોતાની હાંસી ઉડાવે તો કેવું દુઃખ થાય છે, તો કેવું અપમાન થાય છે, અને એને તરત પ્રવીણની લાગણીનો અનુભવ થાય છે. અને એટલે એ શું કરે છે, એ પ્રવીણને મદદ કરવા માટે એની બાજુમાં ઊભી રહે અને વિનયને સમજાવે છે કે જો આ રીતે કોઈની હાંસી ઉડાવવાથી એની લાગણીને દુઃખ પહોંચે છે, એની લાગણીને ઠેસ પહોંચે છે, તો તારે આ ના કરવું જોઈએ. અને છતાં બી જો તને ના સમજાય તો વિનય તું પ્રવીણની જગ્યાએ પોતાની જાતને મૂક અને એના દુઃખનો અનુભવ કર. આનાથી વિનયની આંખો ખુલી જાય છે અને એને ખબર પડે છે કે ખોટી કોઈની મજાક ઉડાવવાથી, કોઈની લાગણીને નુકસાન પહોંચાડવાથી શું થાય છે. અને ત્યારથી વિનય છે એ આની હાંસી ઉડાવવાનું બંધ કરી દે અને ત્યારથી પ્રવીણ અને નીલમ બંને ખાસ મિત્રો થઈ જાય છે. તો ખરેખર આ સહાનુભૂતિથી શું થાય છે, આપણા સંબંધો ગાઢા થાય છે, આપણા સંબંધો મજબૂત થાય છે. ખાલી મિત્રો માટે નહીં પણ આપણા પરિવાર જોડે, આપણા શિક્ષકો જોડે, આપણા વોલન્ટિયર્સ જોડે, કોઈની બી જોડે જો આપણે સહાનુભૂતિ વાપરીશું, આપણે એના દુઃખનો અનુભવ કરી અને એને મદદ કરીશું તો શું થશે, આપણા સંબંધો મજબૂત થશે. બીજું, સહાનુભૂતિ ધરાવનારાઓ શું કરે છે, એ લોકોને વહાલા લાગે છે. બરોબર? તો પ્રવીણને નીલમ વહાલી લાગશે. કેમ? કેમ કે એનું દુઃખ સમજી શકે છે. આજે દુનિયાની અંદર કોણ એકબીજાનું દુઃખ સમજે છે? આપણે પરિવારજનોનું દુઃખ સમજીએ છીએ, બહુમાં બહુ આપણે મિત્રોનું દુઃખ સમજીએ છીએ. બરોબર? બાકી આપણે કોઈનું દુઃખ નથી સમજતા. જો આપણે લોકોના દુઃખને સમજતા થઈશું તો શું થશે, તો ખરેખર લોકો આપણને વધારે વહાલા લાગશે. મને પાણીની બોટલ આપી. છેલ્લું કે સહાનુભૂતિ ધરાવનારો લોકોને પ્રેરણા બી આપે. હવે નીલમે જે રીતે સહાનુભૂતિ ધરાવી પ્રવીણ માટે, એ જો ક્લાસના બીજા વિદ્યાર્થીઓ જોવે તો એ બી એમની પ્રેરણા લેશે, રાઈટ? અને છોકરાઓની, બીજા એમના મિત્રોની દુઃખનો અનુભવ કરશે અને એમને મદદ કરશે. બરોબર? તો શું કરે છે, જ્યારે તમે કોઈની જોડે સહાનુભૂતિ ધરાવો તમે બીજા લોકોને પ્રેરણા આપો છો અને આ પ્રેરણા એટલી સારી રીતે વિસ્તરે છે કે જોતામાં આખા ક્લાસની અંદર બધા વિદ્યાર્થીઓને ખરેખર સહાનુભૂતિ થાય છે એકબીજા માટે. વિચાર કરો કે ક્લાસ કેટલો મજબૂત હશે કે જેની અંદર દરેક વિદ્યાર્થીઓને એકબીજાનું દુઃખ પરસ્પર સમજાય છે અને એકબીજાને ખરેખર મદદ કરે છે. તો એ ખરેખર તાકાત છે સહાનુભૂતિની અંદર. હવે તમારામાંથી કોઈ એવું કહેશે કે સહાનુભૂતિ તો દરેકની અંદર ના હોય, મારી અંદર સહાનુભૂતિ નથી, હું લોકોનું દુઃખ નથી સમજી શકતો. પણ વૈજ્ઞાનિકો શું કહે છે, વૈજ્ઞાનિકો એમ કહે છે કે ખરેખર માણસનું જે મગજ છે એ એવી રીતે કુદરતે બનાવ્યું છે કે આપણે ખરેખર પોતાનું દુઃખ નહીં પણ બીજાનું બી દુઃખ આપણે અનુભવી શકીએ છીએ. તો વૈજ્ઞાનિકો કહે છે કે દરેક માણસની અંદર ઓછા વત્તા પ્રમાણની અંદર સહાનુભૂતિ કેળવવાની ક્ષમતા છે. તો આપણે કોઈ દિવસ એમ ના કહી શકીએ કે મારી અંદર તો સહાનુભૂતિની ક્ષમતા નથી. દરેક માણસની અંદર બીજાના દુઃખને સમજી અને એને મદદ કરવાની ક્ષમતા છે. બરોબર? હવે આપણે હ્યુમન કાઇન્ડની વાત કરીએ, રાઈટ? હવે તમારા બધાની વાત કરીએ તો ખરેખર તમે બધા સહાનુભૂતિમાં ચેમ્પિયન છો. એવું કેમ કહી શકાય? કેમ કે 2 રવિવાર પહેલા હું અહીંયા હતો અને મેં 2 રવિવાર પહેલા એ જોયું કે તમે બધાએ 9,000 રૂપિયા ઉઘરાયા શહીદો માટે. કેમ? કેમ કે તમને શહીદો જેમની જાન ગુમાવી છે એમના પરિવારો જોડે તમને સહાનુભૂતિ છે અને એમના માટે તમને કંઈ મદદ કરવાનું તમને મન થયું અને એટલા માટે તમે લોકોએ પૈસા ઉઘરાયા અને કેટલા ઉઘરાયા? 9,000 રૂપિયા. તો આ તમે સહાનુભૂતિનો ઉપયોગ કર્યો. બરોબર? બીજું, ગયા વર્ષે તમે લોકોએ શું કર્યું હતું? તમે લોકોએ વસ્ત્રદાન કર્યું. તમે લોકોએ કપડાં ઉઘરાયા અને જે ગરીબ માણસો જેમની જોડે પહેરવાના કપડાં ના હોય એમને તમે વસ્ત્રદાન કર્યું. એમની જોડે તમે સહાનુભૂતિ કરી. ખાલી તમે માણસો જોડે સહાનુભૂતિ ના કેળવી પણ તમે સહાનુભૂતિ કેળવી છે પર્યાવરણ માટે બી.
એટલા માટે તમે લોકોએ વૃક્ષારોપણ બી કર્યું છે કે જેનાથી વાતાવરણને કંઈક સારું થાય. એટલા માટે જ્યારે બી તમે હ્યુમન કાઇન્ડની અંદર આવો છો તમે સહાનુભૂતિનો ઉપયોગ કરો છો, બરોબર? પણ હવે આપણે શું શીખવાનું છે? આપણે હવે એ શીખવાનું છે કે આ જે સહાનુભૂતિ છે એને આપણે કઈ રીતે આપણા એક એક પળોની અંદર આપણે ઉતારી શકીએ. જ્યારે આપણે હ્યુમન કાઇન્ડમાં છીએ ત્યારે તો આપણે આ સહાનુભૂતિ વાપરીએ જ છીએ, પણ જ્યારે આપણે બહાર જઈએ છીએ, જ્યારે આપણે સ્કૂલમાં છીએ, જ્યારે આપણે મિત્રો જોડે છીએ, જ્યારે આપણે પરિવાર જોડે છીએ, ત્યારે આપણે આ સહાનુભૂતિ કઈ રીતે વાપરવી એ સૌથી વધારે જરૂરી છે. એટલે આપણે આ સહાનુભૂતિને આ હ્યુમન કાઇન્ડની બહાર લઈ જવાનું છે અને આપણા જીવનના એક એક પળની અંદર આપણે એને ઉતારવાનું છે. અને જ્યારે આપણે આ સહાનુભૂતિને આપણા જીવનના એક એક પળની અંદર આપણે ઉતારીએ છીએ તો ખરેખર આપણે ખાલી માણસો સુધી સીમિત નથી રાખવાની, પણ આપણે આપણી સહાનુભૂતિને લઈ જવાની છે બીજા બધા માનવીઓ, પ્રાણીઓ, વાતાવરણ અને વૃક્ષો માટે. આપણે સહાનુભૂતિ પ્રાણીઓ, વાતાવરણ અને વૃક્ષો સુધી આપણે પહોંચાડવાની છે. હવે કોઈ એમ કહેશે કે આપણે સહાનુભૂતિ વૃક્ષો, વાતાવરણ અને પ્રાણીઓ જોડે શું કરવા લગાડવું જોઈએ, બરોબર? આપણે આપણું દુઃખ ઓછું છે કે આપણે ખરેખર આ બધાના દુઃખ આપણે સાંભળવા જઈએ? તો કેમ જરૂરી છે આ બધા જોડે સહાનુભૂતિ કેળવવાની? શા માટે જરૂરી છે? આ બધા માટે આપણે એમને દુઃખને સમજી શકીએ. એટલા માટે જરૂરી છે કે આપણે ખરેખર આ બધાના ઉપર પરસ્પર નિર્ભર છીએ. આપણે આ જો ચિત્ર જોઈએ અહીંયા તે શું દર્શાવે છે કે આ માણસો પ્રાણીઓ ઉપર નિર્ભર છે, પ્રાણીઓ વાતાવરણ ઉપર નિર્ભર છે, વાતાવરણ વૃક્ષો ઉપર નિર્ભર છે અને વૃક્ષો માણસો ઉપર નિર્ભર છે. આ પરસ્પર નિર્ભર છે. એટલા માટે એરો બંને બાજુ છે, રાઈટ? હવે જો માણસ પ્રાણીઓને દુઃખ પહોંચાડશે, માણસ વાતાવરણને નુકસાન પહોંચાડશે તો અંતમાં નુકસાન કોનું થશે? આપણું. કેમ? કેમ કે આપણે એકબીજાના ઉપર નિર્ભર છીએ. જો હું મારા મમ્મી પપ્પાના ઉપર નિર્ભર હોઉં અને હું એમને નુકસાન પહોંચાડું તો અંતમાં નુકસાન કોનું થશે? મારું, રાઈટ? તો એ જ રીતે આ મોટું પરિવાર છે કે જેની અંદર આપણે એકબીજાને પરસ્પર નિર્ભર છીએ અને જો આપણે આને નુકસાન પહોંચાડશું એકને તો અંતે નુકસાન આપણું જ થશે. જો હું તમને સાદામાં સાદો દાખલો આપું તો ખરેખર આપણે માનવીઓ શું કરીએ છીએ? આપણે પ્રાણીઓનો દુરુપયોગ કરીએ છીએ. શેના માટે દુરુપયોગ કરીએ છીએ? દૂધ, માંસ અને અન્ય પદાર્થો માટે આપણે પ્રાણીઓનો દુરુપયોગ કરીએ છીએ. અને આપણે કરોડો પ્રાણીઓનો ઉછેર એટલા માટે કરીએ છીએ કે આપણે આ વસ્તુઓ મળી શકે, આપણા સ્વાર્થ માટે આપણે દુરુપયોગ કરીએ છીએ. આનાથી શું થાય છે કે વાતાવરણની અંદર ગ્રીન હાઉસ ગેસ કરીને વાયુ ઉત્પન્ન થાય છે. આ વાયુ શું કરે છે? આપણું જે વાતાવરણનું જે ટેમ્પરેચર છે એ વધારે છે, બરોબર? અને એનાથી શું થાય છે? પૂર આવે છે, દુકાળ પડે છે, એનાથી તોફાન આવે છે. અને આપણે બધાએ જોયું કે હમણાં કેરાલાની અંદર જ બરાબર પૂર આવ્યું, બરોબર? અને કેટલા લોકોની જાનહાનિ થઈ, કેટલા પરિવારોનું નુકસાન થયું, કેટલા ઘરો તણાઈ ગયા. તો આ બધું નુકસાન કેમ થાય છે? કેમ કે આપણે એ નથી જોતા કે આપણે પ્રાણીઓને નુકસાન પહોંચાડીએ છીએ અને અંતમાં પ્રાણીઓનું નુકસાન વાતાવરણને નુકસાન પહોંચાડે છે. અને અને કેમ કે આપણે એકબીજાને પરસ્પર નિર્ભર છીએ એટલા માટે આપણે જો કોઈનું બી નુકસાન કરશું આની અંદરથી અંતમાં નુકસાન માણસનું જ થશે, બરોબર? એટલે મુદ્દાની વાત શું છે કે આપણે ખરેખર દરેક જોડે સહાનુભૂતિ કેવી, આપણે દરેકનું દુઃખ અનુભવી અને એમને મદદ કરવી. અને આપણે જો એ રીતે મદદ કરીએ તો જ આપણે ખરેખર ફાયદામાં રહીશું, કેમ કે આપણે પરસ્પર એકબીજાને નિર્ભર છીએ. હવે આપણે એ જોઈએ કે આપણે કઈ રીતે સહાનુભૂતિ માણસો માટે, વાતાવરણ માટે અને પર્યાવરણ માટે કેળવી શકીએ છીએ, બરોબર? હવે આપણે એ તો જોઈ લીધું કે સહાનુભૂતિ જરૂરી છે, પણ હવે આને કેળવવી કઈ રીતે? તો એ માટે આપણે વાત કરીએ તો સૌથી પહેલા સહાનુભૂતિ બીજા માણસો માટે.
તો જ્યારે આપણે સહાનુભૂતિ બીજા માણસો માટે કેળવવાની હોય તો સૌથી પહેલા આપણે શું કરવું જોઈએ? જ્યારે આપણે વાતચીત કરીએ છીએ એકબીજા જોડે તો આપણે સામેવાળાને સાંભળવું જોઈએ પૂર્વગ્રહ વગર, કે જેમ અત્યારે તમે મને સાંભળી રહ્યા છો, બરોબર, શાંતિથી. એ રીતે આપણે કોઈને સાંભળવું પૂર્વગ્રહ વગર. કેમ પૂર્વગ્રહ વગર? કે ધારણ કે જો કોઈ મારી જોડે રોતું આવે છે તો મને શું વિચાર આવશે? આ તો હંમેશા રોવે જ છે, આની વાત સાંભળવાની કઈ જરૂર નથી, આ તો બહુ જ પામલો છે, બરોબર. આપણે એવું જ ખરેખર વિચારશું. તો એને શું કહેવાય? પૂર્વગ્રહ. કે મેં સાંભળ્યા વગર સામેવાળાનું વિચાર કરી લીધો કે આ તો માણસ આવો જ છે. તો આપણે ખરેખર જો સહાનુભૂતિથી આપણે કોઈને સાંભળવું હોય તો આપણે આ પૂર્વગ્રહને બાજુ ઉપર મૂકવું જોઈએ. અને જ્યારે આપણે પૂર્વગ્રહ બાજુ ઉપર મૂકીને કોઈને સાંભળશું તો આપણને એની લાગણીનો અનુભવ થશે, બરોબર. તો તારે આપણને લાગણી અનુભવાશે. જ્યારે આપણને લાગણી અનુભવાય છે તારે ફરતી આપણને પૂર્વગ્રહ આવશે કે ના, મારે આ બધું દુઃખ કોઈનું અનુભવ કરવાની જરૂર નથી. કેમ કે એ તો મારાથી અલગ છે. તો ખરેખર એ વખતે ફરતી જે પૂર્વગ્રહ આવે છે એને આપણે બાજુ ઉપર મૂકી દેવાનું અને એની લાગણી જે આપણને મહેસૂસ થાય છે એ મહેસૂસ કરવાનું. પછી આપણે બીજાની જગ્યાએ આપણી જાતને મૂકી અને પરિસ્થિતિનો વિચાર કરવાનો કે માણસ કેમ દુઃખમાં છે. અને જ્યારે આપણને એની પરિસ્થિતિ વિશે ના ખબર પડે તો આપણે શું કરવાનું? એના વિશે પ્રશ્ન પૂછવાનો અને એની પરિસ્થિતિની બરાબર માહિતી મેળવવાની, બરોબર. અને જ્યારે આપણે એની માહિતી આપણને ખબર પડે, એની પરિસ્થિતિ વિશે ખબર પડે કે કેમ દુઃખી છે, તો પછી આપણે એની બનતી મદદ કરી શકીએ. કેમ કે હવે મને એની પરિસ્થિતિ બી ખબર પડે છે, મને એની લાગણી બી અનુભવાય છે, અને એટલા માટે આપણે શું કરશું? એને મદદ કરવાનો પ્રયત્ન કરશું. તો આ છે સહાનુભૂતિ આપણે માણસો માટે કઈ રીતે કેળવવી. બીજું છે સહાનુભૂતિ કઈ રીતે પ્રાણીઓ માટે કેળવવી. તો સૌથી પહેલા આપણે શું કરવું જોઈએ કે બાજુમાંથી ગાય જાય છે અને મારી જોડે સમય છે, મારે સ્કૂલમાં નથી જવાનું અત્યારે, કે મારે હ્યુમન કાઇન્ડમાં નથી જવાનું, બરોબર. તો શું કરવાનું? સૌથી પહેલા એ પશુનું નિરીક્ષણ કરવાનું, એ ગાયનું નિરીક્ષણ કરવાનું, જોવાનું કે એ ગાયને ખરેખર કંઈ વાગ્યું છે, શું એ ગાય ખરેખર ભૂખી છે. અને જ્યારે આપણને નિરીક્ષણ કરવાથી માહિતી મળે છે કે એ ખરેખર ભૂખે છે તો આપણે એ પશુની જગ્યાએ આપણી જાતને મૂકી અને એની લાગણી અનુભવવાની. ત્યારે આપણને ખબર પડશે કે ના, મારે આના માટે કંઈક કરવું જોઈએ, બરોબર. અને પશુઓ ખરેખર આપણા જેવા છે, એમને લાગણી છે, બરોબર. એમને મમ્મી પપ્પાની ખબર પડે છે, એમને બધા વિશેની ખબર પડે છે, બહુ જ માણસો જેવા છે. તો આપણે જ્યારે આ પોતાની જાતને પશુની જગ્યાએ મૂકીને જોઈશું તો આપણને એની લાગણીનો અનુભવ થશે. એટલે જ્યારે આપણે એનું દુઃખ સમજી શકશું તો આપણને એની મદદ કરવાની શક્યતા સમજાશે, બરોબર. અને આપણે એને મદદ કરશું. સૌથી આની અંદર જરૂરીમાં જરૂરી શું છે ખબર છે? છેલ્લી વસ્તુ, જીવનના દરેક પળની અંદર એ વિચાર કરવો કે મારા કયા કાર્યથી હું પશુઓનું નુકસાન પહોંચાડું. દાખલા તરીકે હું બજારની અંદર ચપ્પલ લેવા જાઉં છું, બરોબર. અને ચપ્પલ ચામડાનું બી છે અને રબરનું બી છે. તો મારે વિચાર કરવો જોઈએ કે આ ચામડાનું ચપ્પલ એ કોઈ પશુનું ચામડું નથી, અને જો એને કોઈએ ઉતાર્યું તો એને દુઃખ થવાનું છે. તો હું શું કામ ચામડાનું ચપ્પલ લઉં? હું ખરેખર રબરનું ચપ્પલ લઉં. હું કોઈનું બી ચપ્પલ લઈશ પણ એ ખરેખર ચામડાનું નહીં હોય કે જે એક પશુનો જીવ લે છે, બરોબર. તો આ વિચાર હંમેશા કરવો જોઈએ કે મારા દિવસ દરમિયાનના કાર્યોની અંદર હું ક્યારે પશુઓને નુકસાન પહોંચાડું, બરોબર. એટલે જે નુકસાન પહોંચાડતા કાર્યો હોય એને યા તો ના કરવા જોઈએ યા તો ઓછા કરવા જોઈએ, બરોબર. પણ આ ક્યારે આવશે? જ્યારે આપણે આ દરરોજ વિચાર કરીશું. અને છેલ્લામાં છેલ્લું પણ બહુ જ મહત્વનું, સહાનુભૂતિ વાતાવરણ માટે, કે જે વાતાવરણમાં આપણે રહી રહ્યા છીએ, જે હવા આપણે શ્વાસોશ્વાસમાં અત્યારે તમે લઈ રહ્યા છો, હું લઈ રહ્યો છું, એ વાતાવરણ જોડે આપણે કઈ રીતે સહાનુભૂતિ કરવી. સૌથી પહેલા શું કરવું? આપણે એ જાણવું કે આપણું જીવન વાતાવરણ ઉપર કઈ રીતે નિર્ભીત છે. તો દરરોજ સમય મળે તો આપણે એ વિચારવું અને એ જાણવું, લોકોને પ્રશ્ન પૂછીને, બરોબર. અહીંયા શિક્ષક હોય, વોલન્ટિયર હોય, એમને પ્રશ્ન પૂછીને એ જાણવું કે મારું જીવન વાતાવરણ ઉપર કઈ રીતે નિર્ભીત છે.
બરોબર. અને જ્યારે મને એ ખબર પડશે કે મારું જીવન વાતાવરણ ઉપર નિર્ભીત છે, હું એ સમજીશ કે એ વાતાવરણને નુકસાન પહોંચશે તો મને અને બાકીની માનવ જાતને કઈ રીતે નુકસાન પહોંચશે. અને આ સમજ આવ્યા પછી આપણે એ વિચાર કરી શકીએ કે મારા કયા કયા કાર્યો જે હું જીવનભરમાં કરું છું એનાથી વાતાવરણને નુકસાન થાય છે. હું ઘરની બહાર જઈને કચરો સળગાવું છું, બરોબર. તો એ કચરો મેં ઘરની 1 કિલોમીટર દૂર સળગાવ્યો, બરોબર. અને મને એમ કે હવે એનો ધુમાડો મારા ઘર થોડી આવવાનો છે, પણ એ ધુમાડો ક્યાં ઉત્પન્ન થાય છે? વાતાવરણમાં. એ જ વાતાવરણમાં જેમાં તમે શ્વાસ લઈ રહ્યા છો. તો કાલે નહીં ને પરમ દિવસે એ ધુમાડો તમારા ઘરમાં આવશે ને તમારા શ્વાસમાં જશે અને તમને નુકસાન પહોંચાડશે, બરોબર. તો વાતાવરણ એ આપણે રહી રહ્યા છીએ, આપણું ઘર જેવું છે. તો આપણે એને જો નુકસાન પહોંચાડશું તો ખરેખર અંતે આપણું જ નુકસાન થશે. એટલે આપણે હંમેશા જોવાનું કે મારા કયા કાર્યોથી વાતાવરણને નુકસાન પહોંચે છે અને એને કરવાનું નહીં અથવા ઓછું કરવાનું. અને છેલ્લે આપણે સારું બી વિચારવાનું થાય કે મારા કયા કાર્યોથી વાતાવરણને ફાયદો થાય. તો હું જો વૃક્ષારોપણ કરું તો ખરેખર ફાયદો થાય છે. તો આવા કાર્યો વિચારવાના કે જેનાથી વાતાવરણને ફાયદો થાય છે. આપણે ગયા રવિવારે ચેરિટી વોકમાં ગયા બધા, બરાબર. તમે લોકો આવ્યા હતા, અમુક લોકો, બરોબર. હા, વિચાર કરો કેટલા લોકો આવ્યા હતા? જો આટલા બધા આવ્યા હતા, બરોબર. તો આપણે શું કર્યું? આપણે તમને લોકોને યાદ હોય તો આપણે આઈસ્ક્રીમ ખાધો હતો, બરોબર. તો આઈસ્ક્રીમ ખાઈ અને એના જે કાગળિયા હતા એ આપણે નીચે ફેંક્યા, બરોબર. ને ટૂંકમાં થોડાક જ સમયમાં આપણને ખબર પડી કે આ તો ખોટું છે, આ તો વાતાવરણને નુકસાન પહોંચાડે. તો ખરેખર વોલન્ટિયર્સ અને છોકરાઓ ભેગા મળી અને આ કચરો ઉપાડ્યો. શેના માટે? વાતાવરણ માટે. કેમ કે આપણને ખબર છે કે જો આ વાતાવરણને હું નુકસાન પહોંચાડીશ તો અંતમાં નુકસાન મારું જ છે, બરોબર. તો એટલા માટે સહાનુભૂતિ માણસો, પશુઓ અને વાતાવરણ માટે હંમેશા જીવનની એક એક પળમાં વિચારી અને એનું પાલન કરવાનું, બરોબર. હવે આ બધી બહુ બધી મેં માહિતીઓ તમને લોકોને આપી, બરોબર. આટલું બધું યાદ રહેતું હશે કોઈ દિવસ? એક વારમાં ના યાદ રહે, બરોબર. તો મેં શું કર્યું છે, મેં આ પ્રિન્ટ આઉટ મૂકી છે અહીંયા, બરોબર. આ પ્રિન્ટ આઉટની અંદર મેં ઇન્ફોર્મેશન આપી છે, માહિતી આપી છે કે આપણે કઈ રીતે આ સહાનુભૂતિને જીવનમાં ઉતારવી. બીજા માણસો માટે, મિત્રો હોય, શિક્ષકો હોય કે પરિવારવાળા હોય, બીજા પશુઓ માટે અને બીજા વાતાવરણ માટે આપણે કઈ રીતે આ સહાનુભૂતિ જીવનમાં ઉતારવી એનું આની અંદર સારી રીતે એક્સપ્લેન કરીને કીધું છે, બરોબર. તો જ્યારે બી તમે અહીંયાથી જાઓ તો આ એક કોપી તમે લઈ અને તમારા બેગમાં મૂકી દેવાની અને દિવસમાં એકવાર આને વાંચી જવાનું, બરોબર. અને મગજમાં યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. અને જો આ ખોવાઈ જાય કે કોઈ પ્રશ્ન હોય સહાનુભૂતિ વિશે તો તમારે વોલન્ટિયર્સને પૂછવાનું. અને એ ખરેખર મને પૂછશે અને હું મારો બનતો પ્રયાસ કરીશ કે હું નવી કોપી અહીંયા પહોંચાડું અને સાચો આન્સર બી એમને કહું કે તમારા સુધી પહોંચાડશે, બરોબર. અને સાથે સાથે કેમ કે તમે લોકોએ સહાનુભૂતિથી મને સાંભળ્યો આટલી શાંતિથી, બરોબર. તો તમારે લોકોને બી કંઈક તો લેવા જોઈએ. તો અહીંયા ચોકલેટો છે, પણ ચોકલેટો મેં એવી રીતે નાખી છે કે જે દરેકના ભાગમાં એક આવશે. હવે એક માણસ 2 ચોકલેટ લઈ લેશે તો શું થશે? કોઈ એકના ભાગમાં નહીં આવે ચોકલેટ, બરોબર. તો જેના હાથમાં ચોકલેટ નહીં આવે એનું આપણે દુઃખ અનુભવી અને પ્રામાણિકતાથી એક જ ચોકલેટ લેવાની, બરોબર. તો અહીંયાથી એક ચોકલેટ લેતો જતી વખતે અને આ એક કોપી લેતો, બરોબર. અને અંતમાં બધાનો ખૂબ ખૂબ આભાર કે મને સહાનુભૂતિથી, શાંતિથી સાંભળવા માટે. મુખ્ય આભાર વોલન્ટિયર્સનો કે મને આ બધું સેટઅપ ને ઓર્ગેનાઇઝ કરવા માટે મદદ કરી. અને ઉત્તમભાઈ અહીંયા છે નહીં, પણ ઉત્તમભાઈએ મને કાફી સારી મદદ કરી આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ માટે. સો થેન્ક યુ સો મચ હ્યુમન કાઇન્ડ. થેન્ક યુ સો મચ.